नमस्कार मंत्री न्यूज साथे हूं छु ऋषा वेगड़ा। સમસ્યાની શરૂઆત કરી સવાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે। વાંકાનેર મોરબી નકલી ટોલ નાકાનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, વાંકાનેર મોરબી હાઈવે પર બોગસ ટોલ નાકાનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, ચૂકા નકલી ટોલ નાકાને લઈને વાંકાનેર તાલુકા ભાજપના નેતાને સંડોવણી હોવાનું હાલ સામે આવી રહ્યું છે। ચૂકા પોલીસ ફરિયાદમાં નોંધાયેલ ધર્મેન્દ્રસિંહ ઝાલા ભાજપના અગ્રણી હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે। ચૂકા જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેમાં આરોપીઓમાં વકાસિયા ગામના વર્તમાન ધર્મેન્દ્રસિંહ ઝાલા સરપંચ હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે। તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના પતિ દેવની પણ હાલ સંડોવણી હોવાનું હાલ સામે આવી રહ્યું છે। વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ કુંડેલ જોડાયા છે। જે ધ્રુવ, વાંકાનેર મોરબી હાઈવે પર બોગસ ટોલ નાકાનો જે સમગ્ર મામલો સામે આવ્યો છે જેમાં તાલુકા ભાજપના નેતાની સંડોવણી હોવાનું સામે આવી રહ્યું છે, શું છે વધુ વિગત? ચોક્કસથી ઉર્વિશા, વાત કરીએ તો વાંકાનેર મોરબી હાઈવે પર જે બોગસ ટોલનાકું ક્યાંક તંત્રને તેની જાણ થઈ હતી અને ત્યારબાદ ક્યાંક કાર્યવાહી પણ કરવામાં આવી છે, એટલે કે ચોક્કસથી આમાં કોઈ મોટા માથાની ક્યાંક શંકા હતી, પણ આ શંકા નું ક્યાંક હાલ અત્યારે સામે આવ્યું છે કે નકલી ટોલનાકાને લઈને જે આખું સમગ્ર સામ્રાજ્ય જે ચાલતું હતું તે તાલુકા ભાજપના નેતાની ક્યાંક સંડોવણી બહાર આવી છે। પોલીસ ફરિયાદમાં નોંધાયેલી ફરિયાદમાં ક્યાંક જે ધર્મેન્દ્રસિંહ ઝાલાનું નામ છે તે સામે આવ્યું છે। આરોપીઓમાં વઘાસિયા ગામના હાલ વર્તમાન સરપંચ ધર્મેન્દ્રસિંહ ઝાલાનું પણ કહી શકાય કે આરોપી તરીકે નામ છે તે ક્યાંક રાખવામાં આવ્યું છે। અને ખાસ તો ધર્મેન્દ્રસિંહ ઝાલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના પતિદેવ અને ભાજપના આગેવાન થાય છે, એટલે કે ચોક્કસથી એક મોટા આગેવાનની સંડોવણી હોવાની વાત ક્યાંક સામે આવતી હતી અને એમાં ક્યાંક મોહર લાગી છે। આ સાથે હજુ પણ ક્યાંક મોટા નામ છે તે ખુલી શકે છે, કહી શકાય છે કે લાંબા સમયથી ક્યાંક આ જે ટોલ નાકું છે તે ચાલતું હતું અને આ ટોલ નાકા કહી શકાય કે 1.5 વર્ષ તે ચાલતું હતું અને આ 1.5 વર્ષમાં ન તો તંત્રને આની કોઈ ખબર હતી, ના તો ક્યાંક કોઈ લોકોએ તંત્રને આને જે ટોલ નાકાને લઈને કોઈ જાણ કરી હતી, એટલે કે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક લોકોને પણ ધમકાવવામાં આવ્યા હતા કે આ જે ટોલ નાકાની વાત છે તે તંત્ર સુધી ન પહોંચવી જોઈએ। આ સાથે તંત્રના કેટલાક લોકો એટલે કે કહી શકાય કે આ ટોલ નાકાના કેટલાક કર્મચારીઓ છે કે મેનેજર છે તે પણ શંકાના દાયરામાં અત્યારે આવી રહ્યા છે। પોલીસ હાલ તપાસ છે તે કરી રહી છે। મહત્વની બાબત એ છે કે સ્થાનિક લોકોની પણ પૂછપરછ છે તે અત્યારે કરવામાં આવી રહી છે, એટલે કે સ્થાનિક આસપાસ વિસ્તારના જે લોકો છે તેની પૂછપરછ હાલ થઈ રહી છે। આ સાથે ન માત્ર આ જે બોગસ ટોલ નાકું હતું, આ સાથે આ વિષય વિસ્તારમાં હજુ એક પણ ટોલ નાકું છે તે ક્યાંક મળી આવ્યું છે, તેને પણ ક્યાંક પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યું છે હાલ અત્યારે। કહી શકાય કે કલેક્ટર તંત્ર પણ અત્યારે ક્યાંક સક્રિય દેખાઈ રહ્યું છે। આવી કોઈ પણ ગેર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોની પૂછપરછ ક્યાંક થઈ રહી છે, કારણ કે આજે જે હાઈવે છે એટલે કે બામણબોર કચ્છ પરનો જે એક્સપ્રેસ જે હાઈવે છે ત્યાં અનેક નાના મોટા તેની આસપાસ ગામડાઓ આવેલા છે અને આ ગામડાઓમાં ક્યાંક સહેલાઈથી વાહન અવર જવર કરી શકે એટલે કે કોઈ પણ પ્રકારની આર્થિક લેણદેણ વગર જે વાહન ચાલકો પોતાની જે વાહન અવર જવર કરી શકે એ આખું એક ક્યાંક માળખું છે તે ક્યાંક ઊભું કરવામાં આવ્યું છે। અહીં પણ એ જ પ્રકારનું માળખું છે તે ઊભું કરવામાં આવ્યું હતું, પણ અહીં ક્યાંક આર્થિક વ્યવહાર થતો હતો અને આર્થિક વ્યવહાર એટલે કે 50 રૂપિયાથી લઈને 200 રૂપિયાનો જે આર્થિક વ્યવહાર ક્યાંક આ બોગસ ટોલ નાકું વાહન જે અવર જવર કરવા વાળા કાર હોય કે પછી ટ્રક હોય કે પછી મોટા ટ્રક હોય આ તમામ પાસેથી આ પૈસા ક્યાંક ઉઘરાવવામાં આવતા હતા અને ત્યારબાદ ત્યાંથી જે સિરામિક ફેક્ટરી છે તે અંદરથી ક્યાંક આ વાહનો પસાર થતા હતા અને જે બીજી બાજુથી એટલે કે ટોલ નાકું વટાવી ને આ જે ગાડી છે તે પાછી એક્સપ્રેસ હાઈવે ઉપર ચલી જતી હતી, એટલે કે કશી કોઈ મોટા રાજકીય એજા હેઠળ આ સમગ્ર જે પોતાની જે કામગીરી છે તે થતી અને ખાસ તો હાલ તેને ક્યાંક મોહર મારવામાં આવી છે, એટલે કે આવા હજુ પણ કેટલાક નામ છે તે ખુલી શકે છે। જી ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર। વાંકાનેર મોરબી હાઈવે પર બોગસ ટોલ નાકાનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, આ સમગ્ર મામલામાં વાંકાનેર તાલુકા ભાજપના નેતાની સંડોવણી હોવાનું સામે આવ્યું છે।
મોરબીના વઘાસિયા ગામ પાસે નકલી ટોલનાકું ચાલતું હોવાનું હાલ સામે આવ્યું છે. છેલ્લા 1.5 વર્ષથી જો કા ટોલનાકું ચલાવવામાં આવતું હતું. એક આર્મીમેન રવિ અને કેટલાક બાહુબલીઓ દ્વારા આ ટોલનાકું ચાલુ કરવામાં આવ્યું હતું. ત્યારે ટોલનાકામાં ચાર વ્હીલર પાસેથી જો કે 50, નાના ટ્રેક્ટર પાસેથી 100 અને મોટા ટ્રક પાસેથી જો કે 200 રૂપિયા ઉઘરાવવામાં આવતા હતા. આ સમગ્ર મામલાની જાણકારી મોરબી જિલ્લા કલેક્ટરને થતા નકલી ટોલનાકું બંધ કરવામાં આવ્યું છે. વઘાસિયા ટોલનાકાના અસલી ટોલનાકાના મેનેજર અન્ના રેડ્ડી દ્વારા સિરામિક ફેક્ટરી યુનિટના માલિકોને જો કે આ નોટિસ ફટકારી છે. નકલી ટોલનાકું મામલે મોરબીના પ્રાંત અધિકારીને પણ તપાસ સોંપવામાં આવી છે. મોરબીના વઘાસિયા ગામમાં છેલ્લા 1.5 વર્ષથી નકલી ટોલનાકું ધમધમતું હતું. સીધા જ આપને દ્રશ્ય દેખાડવા માંગીશ આ ટોલનાકાના દ્રશ્યો કે જ્યાં કહી શકાય કે 1.5 વર્ષથી આ ગેરપ્રવૃત્તિ ચાલતી હતી. બંધ પડેલી હાલતમાં આ જે સિરામિક ની ફેક્ટરી છે ત્યાં આ જે ટોલનાકું છે તે શરૂ કરવામાં આવ્યું હતું. એટલે કે વ્હાઇટ હાઉસ સિરામિક ફેક્ટરીમાં ટોલનાકું ક્યાંક શરૂ કરવામાં આવ્યું હતું. એટલે કે એ બાજુમાં બામણબોર કચ્છ હાઈવે છે તે હાઈવે તરફથી વાહનો ન પસાર થાય અને તે જે વાહનની અવરજવર છે તે આ ફેક્ટરી થઈને અવરજવર થાય, આ ક્યાંક મુખ્ય ઉદ્દેશ્યથી આ ટોલનાકું શરૂ કરવામાં આવ્યું હતું. મહત્વની બાબત એ છે કે ફોર વ્હીલર પાસેથી 50 રૂપિયા ઉઘરાવવામાં આવતા હતા, નાના ટ્રક પાસેથી 100 રૂપિયા ઉઘરાવવામાં આવતા હતા, મોટા ટ્રક પાસેથી 200 રૂપિયા ઉઘરાણી કરવામાં આવતી હતી. એટલે કે ચોક્કસથી ક્યાંક સરકારને આર્થિક ફટકો પડે એ પ્રકારની જે નીતિ ક્યાંક અપનાવવામાં આવતી હતી. એટલે કે કહી શકાય કે લાંબા સમયથી આ ટોલનાકું ચાલતું હતું અને કેટલાક ભારે શખ્સો અહીં ક્યાંક આ ટોલનાકું શરૂ કર્યું હતું. આ ગામના જ શખ્સો હતા. એક આર્મી મેન ની વાત પણ ક્યાંક સામે આવી રહી છે. ખાસ તો એ આર્મી મેન કઈ રીતે આ ટોલનાકું એટલે કે નકલી ટોલનાકું ચાલુ કર્યું, એક મોટો સવાલ ક્યાંક ઉભો થઈ રહ્યો છે. મોટો સવાલ એ પણ ઉભો થઈ રહ્યો છે કે છેલ્લા 1.5 વર્ષથી આ પ્રકારની જે ગેરપ્રવૃત્તિઓ ચાલતી હતી છતાંય જે અસલી ટોલનાકાના જે સંચાલક છે કે જે મેનેજર છે તેમના તરફથી તંત્રને પણ કોઈ જાણ નથી કરવામાં આવી. એટલે સવાલ એ પણ ઉભો થઈ રહ્યો છે. હાલ તંત્ર તરફથી તપાસના છે તે આપી દેવામાં આવ્યા છે. એટલે કે પ્રાંત અધિકારી અત્યારે તપાસ કરી રહ્યા છે કે કઈ રીતે આ જે ગેરપ્રવૃત્તિ ચાલતી હતી અને છેલ્લા 1.5 વર્ષથી ક્યાંક સરકારને ફટકો પડે તે પ્રકારની ગેરપ્રવૃત્તિ અહીં ચાલતી હતી. ટોરપોશન લલિત વ્યાસ સાથે ધ્રુવ કુંડેલ, મોરબી. મોરબીના બોગસ ટોલ નાકા સામે તપાસના આદેશ થયા છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે સમગ્ર મામલે માહિતી આપી છે. મોરબીના બોગસ ટોલ નાકાની જાણ થતાં જ પ્રાંત અધિકારી નાયબ પોલીસ અધિક્ષક સ્થળ પર પહોંચ્યા હતા. જોકે તેમજ ઋષિકેશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે રિપોર્ટના આધારે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. ખેડાના ચકચારી સિરપકાંડના મુખ્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. વડોદરામાંથી ક્રાઇમબ્રાન્ચે નીતિન કોટવાણી અને ભાવેશ સેવકાનીની અટકાયત કરી છે. આરોપીઓ મહારાષ્ટ્રમાં હોવાની પ્રાથમિક માહિતી મળતા જ ક્રાઇમબ્રાન્ચ, પીસીબી અને એસઓજીની ટીમો બનાવી તપાસની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નીતિન કોટવાણી આજે પોતાની ગાડીમાં વકીલને મળવા સારું થાય, એનું પરિવાર અહીંયા હોય, મળવા સારું બરોડા આવવાનું હોય અને આજ સવારે તરસાલી જાંગવા રોડ ઉપરથી આજે એની ગાડી સાથે એને અટક કરવામાં આવેલ છે. તેમજ બીજો આરોપી ભાવેશ સેવકાણી એ પણ વકીલને મળવા માટે આજે દિલ્હીથી આવવાનો હોય એરપોર્ટ પર ઉતરતા જ અને એરપોર્ટની બહાર આવતા તેની પણ એમણે ધરપકડ કરી છે. દાહોદની નકલી સરકારી કચેરી મામલે બે લોકોની હાલ ધરપકડ કરવામાં આવી છે. વડોદરાના બે વ્યક્તિની નડિયાદથી ધરપકડ કરવામાં આવી છે. બંનેને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવાયા છે. બંનેએ નાણાકીય લેવડ દેવડના પુરાવાનો નાશ કર્યો હતો. શિયાળાની સિઝન શરૂ થતા જ લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. દરેક શાકભાજીના ભાવમાં 15-20% વધારો થયો છે. રાજ્યમાં થયેલો કમોસમી વરસાદને કારણે હાલ શાકભાજીના ભાવ ઉંચકાયા છે. શાકભાજીનો ભાવ વધતા સામાન્ય ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સિઝન હતું એને સસ્તું મળી રહેતું હતું, હવે અત્યારે સિઝન છે, પરંતુ વરસાદનો જે માહોલ થયો
માવઠાની જે અસર થાય એ માવઠાની અસરના હિસાબે અત્યારે બધાને સહન કરવું પડે. તમે લાસ્ટ ટાઈમ જે ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયો, અત્યારે 20,000 ક્વિન્ટલની આવક હોવી જોઈએ, એની જગ્યાએ 15,000-17,000 ક્વિન્ટલની આવક છે. બીજું તો વરસાદની સિઝનના કમોસમી વરસાદ થયો એટલે ખેડૂતો જે તે પ્રોપર જગ્યાએ ખેડૂતી માલ લાવી નથી શકતા. બીજું ઉત્પાદન અત્યારે હાલ એકદમ સ્ટોક થઈ જાય, ડિમાન્ડ બીજું અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને ડિમાન્ડમાં પણ વધારો છે, તો 10-15% શાકભાજીની અંદર ભાવ વધારો છે. માણસા ખાતે આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવતી કાર્યકર અને તેડાગર મહિલાઓને સરકારના અન્યાય સામે બાયો ચોડાવી છે. માણસા તાલુકા પંચાયત કચેરી ખાતે આંગણવાડી મહિલાઓએ સરકારી મોબાઈલ જમા કરાવ્યા હતા. તમામ મહિલાઓ માણસા ખાતે બગીચામાં એકઠી થઈ હતી. સરકારી મોબાઈલ ભેગા કરી રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી હતી. તમામ સરકારી મોબાઈલ તાલુકા પંચાયત કચેરી ખાતે સંબંધિત અધિકારીને જમા કરાવ્યા હતા. તાલુકા પંચાયત કચેરી ખાતે મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી ન્યાયની માંગ કરી હતી. મારો એ મુદ્દો છે કે અમને સરકારી કર્મચારી ગણો. બીજો મુદ્દો છે કે અમારે મોબાઈલ ફોન આપ્યા છે એ કોઈ કામના નથી, એથી અમે જમા કરાવવા જઈએ છીએ. ત્રીજો મુદ્દો છે કે અમને માનદ વેતનમાં શબ્દ દૂર કરી અને સરકારી કર્મચારી ગણો અને લઘુત્તમ વેતન ધારા હેઠળ અમને આપો. અને જે અમારો આવે છે મસાલા બિલને દર મહિને મહિને કાયમ નાખવાનું ચા રાખો. કન્ટીજન્સીના પૈસા દર વર્ષે મળતા નથી, ગણવેશ 4-4 વર્ષે મળે છે, ગણવેશની બ્લાઉઝની સિલાઈઓ મળતી નથી. જે બહેનોના ઘર આના ઉપર જ ચાલતું હોય એ બહેનો કેવી રીતે આ મસાલા બિલને મસાલા લાવી શકે, એ બસ એ અમારો આટલો મુદ્દો છે. નર્મદા તિલકવાડા તાલુકાના વાસણ ગામ નજીક વાસુદેવ આશ્રમ આવેલું છે અને આશ્રમ ખાતે પરિક્રમા વાસીઓ માટે દરેક વ્યવસ્થા બિલકુલ નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવી છે. આશ્રમ ખાતે આજરોજ ભગવાન દત્તાત્રેય મહારાજની પાદુકાની સ્થાપના કરવામાં આવી છે. આ પાદુકાના દર્શન કરી પૂજા અર્ચનાનો ભાવિ ભક્તોએ લાભ ઉઠાવ્યો છે. મા નર્મદાની પરિક્રમા કરવા માટે ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, એમપી સહિત દેશના ખૂણે ખૂણેથી પરિક્રમા વાસીઓ આવતા હોય છે. આ પરિક્રમા વાસીઓ માટે તિલકવાડા તાલુકાના વાસણ ગામ નજીક નર્મદા કિનારે વાસુદેવ આશ્રમ બનાવવામાં આવ્યો છે. આ પાદુકાની સ્થાપના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. નર્મદામાં ખેતીમાં થયેલા નુકસાનના વળતરની માંગ સાથે તિલકવાડા તાલુકાના ખેડૂતો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર થોડા સમય પહેલા નર્મદા નદીમાં આવેલા ભારે પૂરના કારણે કાંઠા વિસ્તારમાં આવેલા ખેતરોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે કાંઠા વિસ્તારમાં આવેલા ખેતરોમાં ઉભા પાકને ભારે નુકસાન થયું હતું. આ નુકસાનીના વળતરની માંગ સાથે તિલકવાડા તાલુકાના ખેડૂતો દ્વારા તિલકવાડા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી વહેલી તકે આ વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રોજ તિલકવાડા તાલુકાના દરેક મધ્યમ વર્ગના ખેડૂતો આજે ભેગા થઈને જે અતિવૃષ્ટિના કારણે જે ખેતીમાં નુકસાન છે એની માટે આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારીશ્રીને આપવા આવ્યા હતા. એનું ખેડૂતોની વેદનાઓ જણાવવામાં આવી કે આજે બેન્કોમાં લોન લઈને કોઈ પોતાના ઢોર ઢોકર વેચીને, કોઈની સોનાના ચાંદીના ઘરેણા વેચીને ખેતી કરે છે. એ વેચીને બી ત્યાર પછી બી જ્યારે ખેતી કરે છે તો કુદરતની આફત એને કોઈ સહારો નહીં આપતી. આફતને લીધે એને ઘણું નુકસાન થયું હતું. અગાઉ નર્મદા ડેમના લીધે પૂરમાં ઘણું નુકસાન થયું હતું. એના પૈસા સરકારને રજૂઆત કરતાં સરકાર સારી રીતે ચૂકવણી કરી, પણ એમાં અમુક ખેડૂતના ખાતામાં પૈસા પડેલ છે, અમુક ખેડૂતના બાકી છે. ભરૂચ શહેર ડિવિઝન પોલીસે ભરૂચના નંદેલા વિસ્તારમાં ધમધમતી જુગારની ક્લબ પર રેડ કરી 6 જુગારીઓને રંગેહાથ ઝડપી પાડી 2.37 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે રોકડ રકમ ઉપરાંત કટ્ટા સ્થળેથી 3 વાહનો પણ કબજે કર્યા છે. આ ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના ટીમે બાતમીના આધારે હરિઓમનગર સોસાયટીમાં રેડ કરી 6 આરોપીઓને કુલ રૂપિયા 2.37 લાખના રોકડ તથા અન્ય મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. નવસારીના ચોખલી તાલુકાના દોણજા ગામે છેલ્લા થોડા દિવસોથી અજાણ્યા પોલ્ટ્રી ફાર્મના માલિક દ્વારા કાવેરી નદી પાસે પસાર થતી ખાડીમાં મૃત મરઘા નાખવામાં આવતા હોવાની ફરિયાદ સામે આવી રહી છે. ગત રોજ અંદાજીત 100થી પણ વધુ મૃત મરઘા ખાડીના પાણીમાં નખાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. 500થી વધુ શ્રમિકો ખાડીમાંથી પાણીનો ઉપયોગ કરે છે. ખાડીમાં મૃત મરઘા નાખવામાં આવતા રોગચાળો ફેલાવાની ભીતિ ઉભી થઈ છે. આ મૃત મરઘા કેફી ફેંકી જનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
વડોદરામાં દૂધ બાદ ઘીની ચોરીનો મામલો સામે આવ્યો છે, જેમાં અમૂલ પાર્લરમાંથી કર્મચારીએ જ ઘીના પાઉચની ચોરી કરી હતી. 15 દિવસમાં 170 ઘીના પાઉચની ચોરી કર્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ તમામ ઘટના દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તપાસ હાથ ધરી છે. વડોદરામાંથી ફરાર નકલી સીએમઓ ઓફિસરની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈની મોડેલ સાથે સીએમઓ ઓફિસરની ઓળખ આપી દુષ્કર્મ આચરનાર ગુનામાં ધરપકડ કરાઈ હતી, પરંતુ વડોદરા કોર્ટમાંથી આરોપી ભાગી ગયો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આસામ મિઝોરમ બોર્ડર પરથી આરોપીને ઝડપી પાડ્યો છે. 10/11 ના રોજ દુષ્કર્મના ગુનાના કામે તેને કોર્ટમાં મુદત હોય તેને પોલીસ આદો સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન તે ત્યાંથી પોલીસ નજર ચૂકવી અને ફરાર થઈ ગયેલો હતો. ટીમો દ્વારા અંદાજે અહીંથી શરૂ કરી અંદાજે લગભગ 6.5 થી 7 હજાર કિલોમીટરની મુસાફરી કરી અલગ અલગ રાજ્યોમાં સતત એની પાછળ ફરી અને છેવટે અને આસામ મિઝોરમની બોર્ડર ઉપરથી હસ્તગત કરવામાં આવેલ છે અને આજે પરત તેને આજે લઈ અને ટીમ બરોડા શહેરમાં પરત આવેલ છે અને જેને અમે ગોત્રી પોલીસને સોંપી રહ્યા છે. બોટાદ પોલીસે એસટી ડિપોમાં આવેલ પાન પાર્લરની દુકાનમાંથી 28 બોટલ સિરપ જપ્ત કરી. પોલીસ ફરિયાદ નોંધી બોટાદ પોલીસે એસટી ડિપોમાં આવેલ ન્યૂ માધવ પાન પાર્લરમાંથી કુલ કિંમત 4,172 રૂપિયાની 28 બોટલ સિરપ જપ્ત કરવામાં આવી હતી. પોલીસે જપ્ત કરેલ સિરપના સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. એફએસએલના રિપોર્ટમાં આલ્કોહોલ આવતા પોલીસે દુકાનના માલિક અને અન્ય એક શખ્સ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. અમદાવાદ શાહપુર બહાય સેન્ટરથી શાહપુર દરવાજા સુધીના રસ્તાનું સમારકામ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા રોડને બંને બાજુથી તોડી વચ્ચેના ભાગે ઉભા છોડી દેવામાં આવ્યો છે. જેના કારણે લોકો વાહનો ચલાવતા અચાનક પડી રહ્યા છે, જેમાં કોર્પોરેશનના અધૂરા કામને કારણે એક મોટરસાયકલ સવાર યુવાનનું પટકાવાથી મોત થયું છે. અધૂરા બનાવેલા રોડે યુવાનો ભોગ લીધો છે. અરે યાર, એક દિવસની ઓછામાં ઓછા 6 થી 7 માણસો ટુ વ્હીલર લઈને નીકળે છે ને પડે જ છે, સ્લીપ મારે છે. આ રોડની જો ખુદાઈ થઈ છે એકદમ ગલત તરીકે થઈ છે. ખોદવું હોય તો પૂરું ખોદવું જોઈએ અથવા રોડ તાત્કાલિક બનાવવો જોઈએ. આ ક્યાં સુધી આ ભાગે છે બધા માણસોને, એની જવાબદારી કોની? અમદાવાદમાં શાહપુર દરવાજાથી બહાઈ સેન્ટર જવાનો જે રસ્તો છે જે એએમસી દ્વારા નવનિર્મિત કરવામાં આવી રહ્યો હતો, ત્યારે જે જૂના રસ્તાને ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ જે રીતે ખોદકામ કરવામાં આવ્યું હતું તેની અંદર ખૂબ જ સમસ્યાઓની સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે જે રોડની સાઇડ છે તેને યથાવત છોડી દેવામાં આવી છે, જેના કારણે ટુ વ્હીલર જ્યારે રોડની ઉપર ચડવા માટે જાય છે ત્યારે તેને છે તે સમસ્યાનો સામનો કરવો પડે છે અને એના કારણે ઘણા બધા અકસ્માત પણ અહીંયા સર્જાતા હોય છે, જેના કારણે લોકોમાં ખૂબ જ રોષ મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે જે રાહદારી છે તે જોડાઈ ચૂક્યા છે કે જેમને અકસ્માતનો સામનો કરવો પડ્યો હતો. જી બેન, તમે જ્યારે અહીંયાથી જઈ રહ્યા હતા શું મુશ્કેલીઓ થઈ રહી? સુબહ મેં રોજ મદ્રસે ઓર સ્કૂલ કે લીએ સારી લેડીઝ નિકલતી હૈ, બહોત સારે લોગ કી ચહેલ પહેલ રહેતી હૈ, લેકિન પતા નહીં ઇતના બડા ઇતની ખતરનાક રીતે સ્લીપ હુઆ, આપને સંભાલ કે ચલાતે ક્યોંકિ બચ્ચે હોતે પીછે ઇતને, યાની મેરે સામને સે ગાડી આતી થી તો મેને સાઇડ કિયા તો બસ વહાં પે પતા નહીં ક્યા હુઆ ઇતના ખતરનાક રીતે જો ખડ્ડા થા બસ યહાં પે ઉસકે વજહ સે સબ પબ્લિક ગિરતી હૈ. રોજ કે 5 થી 7 જણે રોજ ગિરતે હૈ યહાં સે, ઓર રોજ કિતને જણો કો લગતા હૈ કિસી કા પેર ટૂટ ગયા હૈ. દેખો ઇનકો ભી પેર મે લગા હુઆ યહાં પે સબ યે. હા જી, જે પ્રમાણે કહેવાઈ રહ્યું છે કે જે રોડની સાઇડો છે તે યથાવત છોડવામાં આવી છે, જેના કારણે ટુ વ્હીલર જ્યારે રોડ પર ચડવા જાય છે ત્યારે તેમને સ્લીપ થઈ જાય છે અને જેના કારણે ખૂબ જ અકસ્માત થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે રોડને કાં તો પૂરી રીતે જે છે તે તોડી પાડવામાં આવે અથવા તો આનું જલ્દી જલ્દી નિરાકરણ કરવામાં આવે. કેમેરામેન બિપિન અમીન સાથે મિત રાઠોડ, મંતે ન્યૂઝ, અમદાવાદ. કુટુંબ નિયોજન ઓપરેશનને આરોગ્ય વિભાગની મહત્વપૂર્ણ કામગીરી માનવામાં આવે છે, પરંતુ મહેસાણા શહેરમાં છેલ્લા 7 મહિનાથી કુટુંબ નિયોજન ઓપરેશન કાગળ ઉપર થયા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. છેલ્લા 7 મહિનામાં મહેસાણા શહેર વિસ્તારમાં ફરજ બજાવતી 10 ફિમેલ હેલ્થ વર્કર દ્વારા 300 કરતાં વધુ કુટુંબ નિયોજન ઓપરેશન થયા હોવાનો ડેટા સરકારમાં રજૂ કર્યો હતો. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુહાંગ શ્રીમારીએ ડેટાનું વેરિફિકેશન કરતા ચોંકાવનારો ખુલાસો થયો છે. આ મામલે તમામ ફિમેલ હેલ્થ વર્કરોને કારણદર્શક નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અમે તાલુકા હેલ્થ કચેરી મહેસાણા દ્વારા અમને અમારા જિલ્લા કક્ષાએથી પણ જે પ્રમાણેના ઇન્સ્ટ્રક્શન આપતા હોય છે એ પ્રમાણે અમે રિવ્યૂ મિટિંગ જે કરીએ છીએ જે અમારા વિવિધ હેલ્થ પ્રોગ્રામની કામગીરી માટેની,
એમાં થોડાક સમય પહેલાં જ્યારે અમે આ રિવ્યૂ મિટિંગ કરી ત્યારે અમને ખ્યાલ આવ્યો કે અર્બન વિસ્તારના જે ફિમેલ હેલ્થ વર્કર્સ બહેનો ખરા, એમણે જે કુટુંબ કલ્યાણ ઓપરેશનના જે દર મહિને એમણે વિગત આપવાની હોય કે આટલા વ્યક્તિઓના એમને જે સરકારે વર્કલોડ આપ્યો હોય એની સામે ઓપરેશન કરાવ્યા હોય કુટુંબ નિયોજનના, એ વિગતો જોતાં અમને એવું માલુમ પડ્યું કે ફક્ત આંકડા છે. જ્યારે અમે એમની પાસેથી નામો માગ્યા, એનું લિસ્ટ માગ્યું અને કયા વ્યક્તિનું ક્યાં ઓપરેશન કરાવ્યું છે એની વિગત માગી, ત્યારે લગભગ 10 જેટલા બહેનો આ વિગતો આપી શક્યા નથી. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 8 પર ખાડા રાજવા બની રહ્યા છે. ખાડા રાજને કારણે વાહન ચાલકો સહિત લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 8 બન્યો ખાડા રાજ. સહકારી જીન અને મોતીપુરા પાસે પુલનું કામ ન થતા સર્જાઈ રહ્યા છે ટ્રાફિક જામના દ્રશ્યો. નેશનલ હાઈવે નંબર 8 પર ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકી. ઠેર ઠેર ખાડા પડતા વધી રહ્યું છે અકસ્માતનું પ્રમાણ. રસ્તાની સમસ્યાને લઈ સ્થાનિકો અને વેપારીઓ દ્વારા કરાયા ચક્કાજામ. નેશનલ હાઈવે રોડ પર ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. સરકારી જીન અને મોતીપુરા પાસે પુલનું કામ પૂર્ણ ન થતા વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ત્યારે છેલ્લા 4-5 વર્ષથી નેશનલ હાઈવેનું 4-લેનમાંથી 6-લેનનું કામ ચાલી રહ્યું છે. ત્યારે અમદાવાદથી ઉદયપુરને જોડતો નેશનલ હાઈવે નંબર 8 પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. જ્યારે થોડા મહિના પહેલા ખરોલ ગામ ખાતે ચક્કાજામના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, ત્યારે ગઈકાલે ફરી બીજી વાર સહકારી જીન 2 કલાકથી વધુ સમય સુધી ચક્કાજામ થતા સ્થાનિક અને વેપારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ઠેકેદાર કોન્ટ્રાક્ટર કોઈ ધ્યાન દોડતા નહીં. આ માટે પબ્લિક ની બહુ સમસ્યા છે, જનતા ની બહુ છે. પાછલી ટાઈમ ચક્કાજામ કીધું, 2-3 વાર ટીવી ચેનલ ને માધ્યમથી અમે જણાવ્યું કે ભાઈ આને બહુ સમસ્યા છે, વારંવાર એમ ઠેકેદાર કામ બંધ કરી નાખે. આ રોડ નો બહુ મીઠી ઉડે છે અને બહુ તકલીફ છે, જનતાનો બહુ તકલીફ છે. આમ તકલીફ વાહન ચાલકોનો બહુ ખાડા બહુ પડી ગયા છે અને બધું બહુ તકલીફ છે. બીજી બધી જગ્યાએ કામ થઈ ગયું પણ આ સરકારી જીનમાં શું થાય, અધિકારીએ કોઈ ધ્યાન દોડતા નહીં. સરકારી જીન જે બ્રિજ બને છે ત્યાં આગળ બહુ ખાડા થઈ ગયેલા છે. પછી આ બાજુ મોતીપુરા બીજો બ્રિજ બને છે ત્યાં આગળ નીચે ખાડા બહુ થઈ ગયેલા છે. તો જેથી કરી મને અવર જવરમાં તકલીફ પડે છે, ટાઈમ બહુ મારો ખરાબ થાય છે. તો જેથી કરીને આ લોકોની અમારી માંગણી છે કે જેથી કરી જલ્દી જલ્દી કામ પૂરું કરે. તો આ તો સર્વિસ રોડ બનાવ્યા વગર એમને બંને કામ ચાલુ કરી દીધા છે. તો 2 જગ્યાએ મારે અવર જવરમાં તકલીફ પડે છે. સરવાળે બીજું મારું નુકસાન, ગાડીનો જમ્પર બે બદલાવવા પડે. તો વિચારો કે બીજા લોકોને કેટલા જમ્પરના નુકસાન થતા હશે. અને ટોલ ટેક્સ બી ચાલુ રાખે છે, ટોલ ટેક્સ બી લે છે અને કોઈ હિંમતનગર શહેર સહિત આસપાસના ગામડાઓ પર પસાર થઈ રહ્યો છે ત્યારે ખખડધજ હાઈવે ને લઈ અને વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો રોષ જોવા મળ્યો છે. તેવો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો. 4 વર્ષથી નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડાને લઈ અને અકસ્માતનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ખરાબ રસ્તાના કારણે ધૂળ ઉડતા લોકોના ધંધા રોજગાર પર પણ માઠી અસર પડી રહી છે. ત્યારે સ્થાનિકોએ આક્ષેપો કર્યા હતા કે એક બાજુ મસ મોટો ટોલ ટેક્સ લેવામાં આવી રહ્યો છે અને રોડની ગુણવત્તામાં નામે મીંડું સાબિત થઈ રહ્યું છે. હિંમતનગરના ગાંભોઈ ચોકડી પર પણ રસ્તાની સમસ્યા ઉભી થઈ છે, જેને લઈ અને ગાંભોઈના સ્થાનિકો દ્વારા કલેક્ટર અને ધારાસભ્યને આવેદન પત્ર આપવામાં આવ્યું છે. कंप्लीट हो गया, ऊपर का जो गिट्टी का काम करना है वो बहुत जल्दी हो जाएगा और जो मोतीपुरा वाला है वो उस पर भी काम चालू होने वाला है, वो भी बहुत जल्दी करेंगे. और जो सर्विस रोड पे छोटे मोटे गड्ढे पड़ते हैं हेवी ट्रैफिक चलने से, उन गड्ढों को हम कंटिन्यू निकाल रहे हैं. और भी होता तो उसको જબ બ્રિજ કમ્પ્લીટ ચાલુ હો જાયેગા તો ઉસકો સર્વિસ રોડ કો પૂરા નયા બના દેગા. વરસાદ પડે તો હાઈવે પર તણાવ જેવા દ્રશ્યો જોવા મળતા હોય છે, જેને લઈ અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લોકોએ પણ હાઈવે પર આવી અને વિરોધ નોંધાવી રહ્યા છે. જો રોડની ગુણવત્તા સુધરશે નહીં તો લારી અને ગલ્લા સહિત હોટલ માલિકો મોતીપુર અને સહકારી ચોકડી પર ચક્કાજામ કરે તેમાં નવાય નહીં. ચિરાગ મેઘા, મંતવ્ય ન્યૂઝ, ઈડર, સાબરકાંઠા.
વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા ચલાવવામાં આવતી ડ્રાઇવ ને મંતવ્ય ન્યૂઝ ની ટીમ રિયલ એટ ચેક કરવા પહોંચી હતી. શહેર ટ્રાફિક પોલીસની ડ્રાઇવ નિષ્ફળ નીવડી હોય તો દ્રશ્યો જોવા મળ્યા હતા. સીસીટીવી વગરના 23 સ્થળો પર ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઇવ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં રોંગ સાઇડમાં વાહન ચાલકો તેમજ ચાલુ ગાડીએ ફોન પર વાત કરતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ઓપી રોડ લોકો રોંગ સાઇડમાં આવતા જોવા મળી રહ્યા છે, તેમજ નાંદલજા વિસ્તારમાંથી અકોટા જતા માર્ગે કાયદાનો ભંગ કરતા વાહન ચાલકો જોવા મળ્યા હતા. રોંગ સાઈડ આવો ગુનો છે, તમે રોંગ સાઈડ આવો. રોંગ સાઈડ નહીં સર, હોસ્પિટલ જા રહો, મેં હોસ્પિટલ જા રહો સર. પણ રોંગ સાઈડ આવો ગુનો છે, ટ્રાફિક પોલીસ દંડ ફટકારી રહી છે, શું કહેશો? સહી વાત હે આપકી, પર રોકા હોસ્પિટલ જા રહો, થોડા ઇમરજન્સી હે. વડોદરા સહાય ટ્રાફિક પોલીસ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી હતી, રોંગ સાઈડ વાહન હંકારવું તેમજ મોબાઈલ પર વાત કરવી એ વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા મુહિમ ચલાવવાનું. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે હાલ ઓપી રોડ ખાતે લોકો રોંગ સાઈડ આવી રહ્યા છે અને ટ્રાફિક પોલીસ દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી હતી તે નિષ્ફળ જણાય છે. આપ જોઈ શકો છો કે અહીંયાથી લોકો રોંગ સાઈડ પણ આવી રહ્યા છે, મોબાઈલ પર વાત કરી છે અને ટ્રાફિક પોલીસે કહ્યું હતું કે નિયમનો ભંગ કરનાર સામે 1500 થી 5000 રૂપિયા સુધીનો દંડ વસૂલવામાં આવશે. સીસીટીવી વગરના 23 સ્થળો પર ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરવાની વાત કરી હતી અને 200 થી વધારે જવાન લોકો પણ જોડાયા હતા, પરંતુ હાલ બી આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેમ લોકો રોંગ સાઈડ આવી રહ્યા છે. આપણે રોંગ સાઈડ આવતા બેનને પૂછીશું, બેન શું કહો છો? રોંગ સાઈડ આવી રહ્યા છે, ટ્રાફિક પોલીસ દંડ ફટકારી રહી છે. અહીંયા મને આ સામવેદમાં જવું છે, એટલા માટે આ સાઈડ આવી. બીજા પણ આપ ભાઈ જોઈ શકો છો, અહીંયા રોંગ સાઈડ લોકો આવે છે ને અકસ્માતનો ભોગ બને છે, ત્યારે આ બીજા ભાઈ આપણે રોંગ સાઈડ આવે છે એમને પૂછીશું, શું કહો છો? રોંગ સાઈડ આવો છો, ટ્રાફિક પોલીસ 1500 થી 3000 દંડ ફટકારી રહી છે. ખબર નહીં, આપણે નહીં બોલતું. લોકો બોલવા તૈયાર નથી, પરંતુ ટ્રાફિક પોલીસની ડ્રાઈવ નિષ્ફળ નીવડી છે. અકસ્માત થશે તો એનો જવાબદાર કોણ? નાગરિકો ખાનગીમાં એવું પણ કહી રહ્યા છે કે ટ્રાફિક પોલીસે જે ડ્રાઈવ ચલાવી છે એ દેખાડા પૂરતી ચલાવી હોય તેમ લાગે છે. કેમેરામેન કેતન સિંદે સાથે નિલેશ બ્રહ્મભટ્ટ, મંતવ્ય ન્યૂઝ, વડોદરા. સમાચારમાં હાલ આટલું જ, વધુ સમાચારો માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.